અને હવે નજર કરીશું મુખબતીર માટેના સમાચારો પર. અમેરિકાના નેશવિલેમાં શુક્રવારે સવારે લગભગ 6:30 વાગે એક ભીષણ વિસ્ફોટ થયો. આ વિસ્ફોટ ટેનેસી વિસ્તારમાં એટેટ કોમ્યુનિકેશન બિલ્ડિંગની સામે રહેલા આરવી એટલે કે રિક્રિએશનલ વ્હીકલમાં થયો હતો. વિસ્ફોટનો અવાજ અનેક કિલોમીટર સુધી દૂર સંભળાયો હતો અને ટેરેસીમાં સંખ્યાબંધ ઇમારતોને પણ નુકસાન પહોંચ્યું. પોલીસના જણાવ્યા અનુસાર વિસ્ફોટને જોતા એવું લાગે છે કે કોઈ ઇરાદાથી કરવામાં આવ્યો. પોલીસ અને એફબીઆઈ આ વિસ્ફોટની આતંકવાદી હુમલાના એંગલથી પણ તપાસ કરી રહ્યા છે. આ વિસ્ફોટમાં કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું નથી, પરંતુ 3 વ્યક્તિઓને ઇજા પહોંચી છે. બ્રિટનમાં જોવા મળેલા કોરોનાનો નવો સ્ટ્રેન હવે દુનિયાના અનેક દેશોમાં ફેલાઈ રહ્યો છે. ફ્રાન્સમાં હવે કોરોનાના નવા સ્ટ્રેનનો પ્રથમ કેસ સામે આવ્યો છે. ફ્રાન્સમાં કોરોનાથી નવા સ્ટ્રેનથી સંક્રમિત વ્યક્તિ હાલમાં જ બ્રિટનથી પરત ફર્યો હતો. શખ્સમાં કોરોનાના કોઈ લક્ષણ જોવા ન મળ્યા. હાલ તેને હોમ આઇસોલેશનમાં રાખવામાં આવ્યો છે. મહત્વનું છે કે આ પહેલા સાઉથ આફ્રિકામાં કોરોનાના નવા સ્ટ્રેનના અનેક કેસ સામે આવી ચૂક્યા છે અને ત્યારબાદ તે બ્રિટનમાં ફેલાયો હતો. બ્રિટનમાં જોવા મળેલા કોરોનાના નવા સ્ટ્રેનથી ડરવાની જરૂર નથી. એમ્સના ડિરેક્ટર રણદીપ ગુલેરિયાએ કહ્યું છે કે કોરોના વાયરસ દર મહિનામાં 2 વાર મ્યુટેટ થાય છે. આ નવા સ્ટ્રેનના દર્દીઓના લક્ષણો બદલાયા નથી, તેમજ દર્દીઓની સારવારની પદ્ધતિમાં પણ કોઈ ફેરફાર કરવામાં નથી આવ્યો. ભારતની કોરોના સામે જંગની સ્થિતિ સતત સારી થઈ રહી છે. દેશમાં કોરોનાના દર્દી અને મૃત્યુની સંખ્યા પણ સતત ઘટી રહી છે, જોકે દેશ માટે આગામી 2 મહિના નિર્ણાયક રહેશે. એમ્સના ડિરેક્ટર રણદીપ ગુલેરિયાએ કહ્યું છે કે દેશમાં જુલાઈ સુધીમાં 6-7 રસી આવી જશે અને તે અંગે આશા પણ વ્યક્ત કરી. ગુજરાતમાં કોરોનાનું રસીકરણ પહેલા રાજ્ય સરકારે તૈયારીઓ તેજ કરી છે. સોમવારથી રાજ્યમાં કોરોનાની રસીનું ટ્રાયલ રન શરૂ કરવામાં આવશે. આ ટ્રાયલ રનમાં 25-25 વ્યક્તિને બોલાવીને ડમી રસીકરણ કરવામાં આવશે. એટલું જ નહીં, રસી લાવવાથી લઈને રસી આપવા સુધીનો શેડ્યુલ પણ તૈયાર કરવામાં આવશે. કોરોનાની રસી આપતા પહેલા તેનું ટ્રાયલ રન કરવા માટે તાજેતરમાં જ રાજ્યના અધિક આરોગ્ય સચિવ ડોક્ટર જયંતિ રવિએ કલેક્ટર સાથે એક વિડીયો કોન્ફરન્સ યોજીને બેઠક કરી હતી. ઉત્તરાયણ પર્વની ઉજવણી અંગે સરકાર એસઓપી જાહેર કરી શકે છે. ઉજવણીમાં પોલીસની નજર રહેશે અને નિયમ વિરુદ્ધ લોકો એકત્રિત થશે તો પોલીસ કાર્યવાહી પણ કરી શકે છે. ઉજવણીની લાઇમાં કોરોના સંક્રમણ ફેલાવાની ભીતિ પણ સેવાઈ રહી છે. રાજ્યની 4 મનપાના વિસ્તારમાં પતંગ ખરીદી બજારો માટેના નિયમો પણ જાહેર થાય તેવી પણ શક્યતા છે. આ ઉપરાંત રાજ્યમાં પતંગ મહોત્સવ પણ નહીં યોજાય. તો રાજ્યમાં પતંગ મહોત્સવ પર તો પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે, પરંતુ હવે સવાલ એ છે કે 14 અને 15 ઉત્તરાયણમાં ઘરના ધાબા પરથી પતંગ ઉડાવી શકાશે કે નહીં. ઉત્તરાયણની આ ગુચ્ચમને લઈને વેપારીઓ પણ મૂંઝવણમાં મુકાઈ ગયા છે. જોકે કોરોના સંક્રમણ વચ્ચે વેપારીઓએ પણ આ વખતે વધારે જોખમ લીધું નથી અને ઓછા પતંગો તૈયાર કર્યા છે. જોકે પતંગ રસિયાઓ ઇચ્છી રહ્યા છે કે સરકાર ઘરના ધાબા પરથી પતંગ ઉડાડવા માટે શરતી મંજૂરી આપે. વડોદરાની સયાજી હોસ્પિટલની બેદરકારીને કારણે એક દર્દીને કલાકો સુધી એમ્બ્યુલન્સમાં રઝળવું પડ્યું. એસએચજીના સર્જરી વિભાગમાં વેન્ટિલેટર બેડ ખાલી ન હોવાથી મૂળ ભરૂચના આમોદના એક દર્દીને અને તેના પરિવારને 4 કલાક સુધી એસએચજી કેમ્પસમાં 108 એમ્બ્યુલન્સમાં જ સારવાર વિના ટળવળવાનો વારો આવ્યો. તો સયાજીમાં વેન્ટિલેટર ન મળતા પરિવારજનો તેને ગોત્રી હોસ્પિટલમાં લઈ ગયા, પરંતુ ત્યાં પણ વેન્ટિલેટર ન હોવાથી તેને એસએચજીમાં પરત મોકલવામાં આવ્યો. તો ગઈકાલે બપોરના 12:30 થી 4:30 વાગ્યા સુધી દર્દીને વેન્ટિલેટર બેડ ખાલી ન હોવાથી હોસ્પિટલની વચ્ચે ધક્કા ખાવા પડ્યા. આખરે 4:30 બાદ ગામના લોકો અને સરપંચે નાણાકીય મદદ કરતા પરિવાર તેના સ્વજનને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈને પહોંચ્યો. વડોદરાના સયાજી હોસ્પિટલના કોન્ટ્રાક્ટના કર્મચારીઓની હડતાલ હવે સમેટાઈ ગઈ છે. રાત્રિ દરમિયાન કોન્ટ્રાક્ટના 2 કર્મચારીને જમાદારે માર મારતા કર્મીઓએ હડતાલ પર બેઠા હતા. કર્મચારીઓએ જમાદારે માર માર્યા હોવાનો અને દારૂના પૈસાની પણ માંગ કરતા હોવાનો આક્ષેપ કર્યો છે. જમાદારની સાથે સિક્યુરિટી સુપરવાઇઝરની પણ સંડોવણી હોવાનો કર્મચારીઓએ આક્ષેપ કર્યો હતો. આ તરફ અમદાવાદમાં સફાઈ કર્મચારીઓની હડતાલનો આજે 4થો દિવસ છે. સફાઈ કર્મીઓ હડતાલ પર ઉતરતા શહેરમાં ઠેર ઠેર ગંદકીના ઢગ જોવા મળી રહ્યા છે. તો વેજલપુર મણિનગર રિલીફ રોડ વિસ્તારમાં ગંદકી ફેલાય છે. કચરામાં માસ્ક સહિતની વસ્તુઓ હોવાથી કોરોનાના સંક્રમણ ફેલાય તેવો ડર પણ શહેરીજનોને સતાવી રહ્યો છે.
સફાઈ કર્મીઓએ આ માંગ સંતોષાઈ નહીં ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે તેવી પણ ચીમકી ઉચ્ચારી છે. ઉલ્લેખનીય છે કે પડતર પ્રશ્નો અને કામદારના આપઘાતના પ્રયાસને લઈને છેલ્લા 4 દિવસથી સફાઈ કર્મીઓ હડતાલ પર ઉતર્યા છે. નવા કૃષિ કાયદાઓને રદ કરવાની માંગ સાથે ધરણા પર બેસેલા ખેડૂત આંદોલનનો આજે એક મહિનો પૂર્ણ થયો છે ત્યારે ખેડૂતોએ વાતચીતનો સંકેત આપ્યો છે. આજે ખેડૂતો વચ્ચે મહત્વની બેઠક મળશે. આજથી એક મહિના પહેલા 26 નવેમ્બરે ખેડૂતો સિંધુ બોર્ડર પર એકત્રિત થયા હતા. આ મહિનામાં સિંધુ બોર્ડર, ટીકરી બોર્ડર, ગાઝીપુર બોર્ડર છેલ્લા એક મહિનાથી ટેન્ટ અને ટ્રેક્ટરમાં ખેડૂતોની સમગ્ર ગૃહસ્થી વસી ગઈ છે. તો નવેમ્બરની ઠંડી અને ડિસેમ્બરની ઠંડી વચ્ચે પણ જમીન આભનું અંતર છે. આમ છતાં ખેડૂતો હજુ પણ કાતિલ ઠંડી વચ્ચે મક્કમ છે અને ત્રણેય કૃષિ કાયદાઓને રદ કરવાની માંગ પર અડગ છે. આ અંગે એક મહિનામાં સરકાર અને ખેડૂતો વચ્ચે 5-6 રાઉન્ડ બેઠક પણ થઈ, પરંતુ તમામ બેઠકો નિષ્ફળ રહી. ત્યારે ખેડૂતોની આજની મળનારી બેઠક પર સૌની નજર છે. કોંગ્રેસે સ્થાનિક સ્વરાજની ચૂંટણી સાથે 2022ની ગુજરાત વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓ પણ શરૂ કરી છે, જેને લઈને ગુજરાત કોંગ્રેસ પ્રભારી રાજીવ સાતવ 2 દિવસના ગુજરાતના પ્રવાસે પહોંચ્યા છે. આ પ્રવાસમાં તેઓ નવનિયુક્ત કમિટીના સભ્યો, નગરપાલિકાના સભ્યો, તાલુકા જિલ્લા પંચાયતના નિરીક્ષકો સાથે બેઠક કરશે. કોંગ્રેસ જીતશે તેવા વિશ્વાસ સાથે રાજીવ સાતવે કહ્યું કે બૂથને મજબૂત કરવા માટેની તૈયારીઓ કરવામાં આવી છે. આ ઉપરાંત વરિષ્ઠ નેતાઓને લઈને તેમણે કહ્યું કે સિનિયર નેતાઓએ 2017ની ચૂંટણીમાં પરિણામ આપ્યું હતું અને આ વખતે પણ તેમના જ ગાઈડન્સની હેઠળ પરિણામ મળશે. સમાચાર દ્વારકાથી, કે જ્યાં જગતના નાથના દર્શન માટે ભક્તોની લાંબી કતારો લાગી. નાતાલ વેકેશનને લઈને શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં દર્શન કરવા માટે પહોંચ્યા હતા. જોકે આજે મંદિર પરિસરમાં જગ્યા હોવા છતાં પણ ભક્તોને ગેટની બહાર જ ઉભા રાખવામાં આવ્યા, જેમાં દર્શનની રાહ જોતા લોકો સોશિયલ ડિસ્ટન્સિંગ ભૂલ્યા હતા. મધ્યપ્રદેશની શિવરાજ સરકારે લવજેહાદ વિરોધી કાયદાને મંજૂરી આપી છે. મધ્યપ્રદેશમાં લવજેહાદ વિરોધી બિલ, ધર્મ સ્વાતંત્ર્ય બિલ 2020ને કેબિનેટે મંજૂરી આપી છે. મધ્યપ્રદેશમાં શિવરાજ સરકારની કેબિનેટે લવજેહાદ સામેના બિલના ડ્રાફ્ટને મંજૂરી આપી છે. હવે તે 28 ડિસેમ્બરથી શરૂ થનારા વિધાનસભાના શિયાળુ સત્રમાં રજૂ કરવામાં આવશે. તો શનિવારે મુખ્યમંત્રી નિવાસસ્થાને કેબિનેટની બેઠકમાં આ ડ્રાફ્ટને મંજૂરી આપવામાં આવી, જેમાં કાયદો વધુ કડક બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો આ પહેલા ગૃહ રાજ્યમંત્રી નરોત્તમ મિશ્રા પણ કહી ચૂક્યા છે કે કાયદો કડક બનાવવો જોઈએ. રાજસ્થાનના પ્રસિદ્ધ હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં ઠંડીનો પારો 2 ડિગ્રી સુધી પહોંચ્યો. આકરી ઠંડી સાથે માઉન્ટ આબુમાં પર્યટકો પણ મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. નાતાલની રજાને લઈને હાલ હોટેલ અને રેસ્ટોરન્ટ હાઉસફુલ છે, તો બજારમાં પણ દૂર દૂરથી આવેલા પર્યટકોની ચહલપહલ જોવા મળી રહી છે. નકી લેક પર વહેલી સવારે આકરી ઠંડીથી બચવા પર્યટકો ચાની ચુસ્કી મારતા દેખાયા હતા. તો કોરોનાને લઈને હોટેલમાં પણ સેનેટાઇઝર, સોશિયલ ડિસ્ટન્સિંગની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી પંથક વાવ, સુઈગામ, ભાભર અને થરાદની કેનાલમાં વારંવાર ગાબડા પડે છે. ખેડૂતોને નર્મદાનું પાણી પહોંચાડતી કેનાલ આશીર્વાદને બદલે અભિશાપરૂપ બની રહી છે. ભાભર તાલુકાની ખારી માઇનર કેનાલમાં મોટું ગાબડું પડતા હજારો લીટર પાણીનો બગાડ થયો હતો. આ પાણી આસપાસના ખેતરમાં ફરી વળતા ખેડૂતોના ઊભા પાકને પણ નુકસાન પહોંચ્યું. તો ખારી કેનાલમાં અગાઉ પણ ગાબડા પડતા જગતનો તાતના પાક ધોવાયા છે. આ પાક નુકસાની અંગે પણ વારંવાર સર્વે કરવામાં આવે છે, પરંતુ વળતર હજી સુધી ચૂકવવામાં આવ્યું નથી.